ખીજાતો નહીં. હા હો મન ગયો તો મને પૈસા તો ગયો જ કે મને ફોન નતો કરાતો. કા હા હું જોતો પણ રાજી એવું ને અવાજ આવતો. પણ ન્યા તો નતો આવતો. એ ઘડીક વાળી ઘર. હે મિત્રો, કેમ છો તમે? મજામાં જશો. સ્વાગત છે તમારું આપણો આજના નવા વિડીયોની અંદર. સવારમાં એટલે ભેગા થયા કે આજે આપણે રાઈડર લીધું 24 તારીખે દશેરાની દી. તો આજે હવે સર્વિસ લાઈટ એમાં આવી ગઈ. 850 ઉપર આખી લીધો એટલે આખી લીધું એવરેજ બેવરેજ ને હવે રેડી કન્ડિશન છે અત્યારે. તો 9:30 જેવું થયું છે. બ્લોક સ્ટાર્ટ કર્યો છે. પેલા તો ગાંઠિયા ખાવા જાય છે, એટલે કે લેવા જાય છે. પછી ગાંઠિયા ખાઈ પી ને સર્વિસમાં દેવા. પછી હું થઈ મધનદીમાં આપી દે. આજ સુધીમાં આપી દઈએ. કીધા કે ભાઈ એમ કે કાલ સવારે આપે. આપણે મોડા પૂગીએ તો જોઈએ હવે શું થાય આગળ. જોવો તમે ને અમે જોઈએ શોરૂમે જઈને. તો ઘરે આવી ગયા હે, નાસ્તો બાસ્તો બધી કરી લીધો. થોડાક ગાંઠિયા હતા, થોડાક વૈધા. તો હવે જવું છે શોરૂમે. તો એને જે ડોક્યુમેન્ટ ને જે લઈ જવાનું છે. તો આ બધી સર્વિસ બુક ને બધી આ ઠક્કર TVS ના એ આપે એ લોકો, એમાં જ હોય. તો હાલો 10:30 જેવું થયું. પાર્થ આવે પછી ડોક્યુમેન્ટ નહીં તો બધું રેડી જ છે. તો પાર્થ આવે એટલે જઈએ. આ 64 ની એવરેજ હતી, 56 ની એવરેજ દેખાડે ને આ જો સર્વિસ લાઈટ આવી ગઈ. તે હું જોયું તું મેં તો YouTube પર સર્વિસ એક આવી જાય તો એવરેજ ઘટી જાય. એમાં સર્ચ કર્યો હતું ખરેખર. તો બાઈક આવ અત્યારે એટલે એમ કે હાંકવામાં કે એમ કઈ વાંધો નતા તો પણ આજે એવરેજ ઘટી જાય ને તો અમારા પાર્થભાઈ ને લાલાભાઈ ને હાંકવાની મજા ન આવે. મને આપણે એવું કઈ ન હોય, લાલાભાઈ નું હોય એમ કે. તો જો એટલું હાલે ને 700 ને કેટલા 60 કિલો રાઈડર માં ખબર કેટલા ની એવરેજ 99 ની. હા 99 ની એવરેજ આવ્યા હતા. TVS ના શોરૂમ આવ્યા અમે. રાઈડર દઈ દીધું છે સર્વિસમાં ને એક્સેસ લઈ આવ્યા છે. એટલે એ તો બીજાનું છે ને પાર્થે તો ચોખ્ખું મોઢે ઢબડી જ દીધું કે જો કઈ વાંધો હોય તો હું સ્કૂટર લઈ નહીં પાછું. કા બાર ઈ રે ઈ જો આપણું અહીંયા પેલું જ સામે જ પડ્યું. આજે રાઈડર દેખાય નહીં, પેલું આપણું જ પડ્યું છે. તો ક્યારેક થાય હવે નંબર ને બધું લખાવી દીધું છે. આ જો ઓલી બાજુ ખોદે છે લગભગ તો કાલ જ કાલ બપોર સુધીમાં જ આપી દે છે. આજે જ આપી દે જો છે ને. આજે સારું તો દઈ દીધું છે. હવે આવે તે દી સાચું. તો નાઈ ધોઈ લીધું છે મસ્ત. ને હવે આ બધી કપડા બધી ફિટિંગ કરાવવાના છે ને ભાઈ પારસીમાં દેવાના પ્રેસમાં. સ્કૂટર લેવાનો તો ફોન તો હવે ક્યારે આવે. હવે નાઈ ધોઈ તો લઈ દો. કાલના પાછા ગાભા ચડાવી. કાલનું ટી-શર્ટ પહેર્યું હોય તો લાલ. અત્યારે મેચિંગ છે જો. મજા આવે. નીચ કપડા પહેરવાની મજા આવે. આય એવું બેગન ચોકડી બેંગન ચોકડી રીંગણું. તો મસ્ત જમી કરી લીધું હોય. ટ્યુશનમાં ભણીએ એવા બધું એકાઉન્ટ હતો ટ્યુશનમાં. ઉઠ્યો મારો ભાઈ? ના ભાઈ હું તો જ ઉઠાડાઈ ગઈ બોલતી. પાર્ક તો કીધું કે કઈક રીલ આવી. એ કઈ છે? કેચ પકડ. એમાં લોજિક કેવું છે? યુકે કે કેચ કે કેતા ને કેચ. હા ઇન્ડિયામાં આપણે કેચ પકડ બેનો મીનિંગ એ પકડ. કેચ એટલે પકડવું થાય. તો કે કેચ પકડ. પકડ ને પકડ એમ. પકડ ને પકડ આપણે કેમ કે ના તું પકડ ને પકડ એમ. પકડ ને પકડ. પાનું કઈ લેવા જાવું? સ્કૂટર. ફોન કર્યો? હે ફોન આવ્યો તો પછી આપણે તો કઈ ફોલ્ટ આપણો હાજો નહીં થયો. આપણે લેવાનું થતું ન. ખીજાતો નહીં. હા હો મન ગયો તો મને પૈસા તો ગયો જ કે મને ફોન નતો કરાતો. કા હા હું જોતો પણ રાજી એવું ને અવાજ આવતો. પણ ન્યા તો નતો આવતો. એ ઘડીક વાળી ઉઘાડ દીએ એટલે. હા આવ દર્શીલ. મજામાં ભાઈ? આ સર્વિસમાં દીધું જો આવી ગયું. સર્વિસમાં દીધું તું સવારે 9:30 કમ્પ્લીટ ગાડી થઈને આવી ગઈ. ઓઇલ બદલાવું હતું. હજી તું એમ કર લે એટલે હજી વધારે આવે. હે એવરેજનું એ બધું હતું. એવરેજનું 54 ની એવરેજ અત્યારે બતાવે છે. હજી 770 કિલોમીટર સર્વિસ લાઇટ વહી ગઈ છે. હા એટલે એની એમ જ કર્યું. મેં કીધું લાઇટ આવે છે એ કેમ પેટ્રોલનું આમ થાય આડું સેન્સર હવે આ બાજુ આવી ગયા બધા. એટલે હવે કમ્પ્લીટ થઈ ગઈ. તો તમે સિનેમેટિક એન્જોય કરો. આઈ હોપ
તમે સિનેમેટિક એન્જોય કર્યા હશે ને હવે આને સામે મૂકવાનો ટાઈમ આવી ગયો છે. હા એટલે ઈ સામે હે એટલે ઈ હોય ને 9:30 જેવું થયું. પાર્થના ઘરેથી પછી ભાઈબંધના સ્કૂટર શીખવું હતું એટલે સ્કૂટર શીખવા ગયા હતા. શીખવાની સોરી ભાઈબંધ એવો હે અમારો એક પાછો. અરે અમારે હે માથું. પછી અમે વાળ કપાવા હતા એને પછી લાલાને ફોન આવ્યો કે આ લેવા જવાનું છે. એનો નંબર દીધા હતા એટલે પછી દઈ આવ્યા. બધું થઈ ગયું ને હવે જમવાનો ટાઈમ આવી ગયો તો હાલો હવે જમી લઈએ ને પછી જમાવીએ મહેફિલ આપણી. કા જમી કરી લીધું હે બધા. લાલાભાઈ રાઈડર સર્વિસ માંથી આવી ગયું હે. બતાવ્યું હે? હા થોડુંક આવે અવાજ હજી. આને ન ખબર પડી ની. મેં અહીંયા ચક્કર મારી દીધી, બધું કર્યું હતું, કઈ નતું થતું. કારીગર જોવે ને તું કારીગર જોવે ને હું જોવામાં ફેર તો પડે ને યાર. તો શોરૂમમાં જ પડ્યું હતું સ્કૂટર. હે? હા, બીજે ત્રીજે દિવસ લેવા જતા આપણે. ભાઈ અમે એવા વટ ના રાખીએ ભાઈ. તો હમું ન આપણે લોકો રૂપિયા દીધા એમને એમ કઈ નતા આવ્યું ને. હા ભાઈ ઈ વાત પાછી હકીકત છે. આ તો જો પણ આને તો જો ભાભી યાર વાતો કરે હતી. હા આને લઈ જાવ ને ભાભી ક્યાંક. કા બાર ક્યાં લઈ જાય? અહીંયા આવીએ. હે? 2-5 વાર અમે અહીંયા આવીએ. ગાડી લઈ જાય તો 12 વાગ્યા તો હજી એમ ફરીએ હે આ રોડ ઉપર. કુતરા જો લખવાનું ચાલુ કર્યું કે તો 12 જેવું થઈ ગયું અત્યારે ને વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો ને આપણા નવા બાઇકની સર્વિસ આજે 18 તારીખ છે. તો પાર્થ કેમ કહે છે કે અવાજ આવ્યો એટલે પેલી સર્વિસ ફ્લોપ ગઈ ગણાય છે. તો હવે વાંધો નહીં, કાલે સવારે જાઉં તો કહી દઉં કે આવું કંઈ થયું હે ભાઈ, તો સરખું જરીક જોવરાવી લેજો. તો આ વ્લોગના અહીંયા વિરામ આપીએ. વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરીને કહેજો. તો મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય બધાને.